ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડી માટે શરીર માટે હેલ્ધી એવા લાડુની રેસીપી। તો આ લાડુ આજે આપણે તલમાંથી, સિંગમાંથી અને કોપરામાંથી એ રીતે મિક્સ બનાવીશું। શરીર માટે આ લાડુ ખાવામાં બહુ જ હેલ્ધી રહેશે અને આ લાડુ ફક્ત 10 થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ એવા લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં તો આપણે કડાઈમાં તલ ઉમેરીશું। તો અહીંયા મેં 2 કપ અને વજનમાં 300 ગ્રામ જેટલા સફેદ તલ લઈ લીધા છે। તો અહીંયા આપણે સફેદ તલને રોસ્ટ કરવાના છે। તો સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે જ્યાં સુધી તલ એકદમ સરસ ક્રિસ્પી થઈને તેનો ચટકવાનો અવાજ ના આવવા લાગે ત્યાં સુધી કન્ટિન્યુઅસલી હલાવતા જઈને તેને શેકી લઈશું। તો અહીંયા તલ તમારા બળી ના જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। આ જ રીતે તેને કન્ટિન્યુઅસલી આપણે ચલાવતા જઈશું। તો સફેદ તલ શરીર માટે ખૂબ જ હેલ્ધી હોય છે। શરીરમાં સાંધાના દુખાવા દૂર કરી વાળ અને સ્કિન પણ ગ્લો કરે છે। તો આ રીતે આપણે સફેદ તલનો ઉપયોગ વધારે કરીશું। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા બધા તલ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે। તો હવે તેને હલકા ઠંડા થવા માટે રાખીશું અને ત્યાર પછી આપણે તેમાંથી 4 થી 5 મોટા ચમચા જેટલા તલ બાઉલમાં અલગ નીકાળી લઈશું। તો આ લાડુ બનાવવામાં આપણે અડધા તલને આખા રાખીશું અને અડધા તલને આપણે મિક્સર જારમાં અધકચરા ક્રશ કરીશું। તો આ રીતે 4 થી 5 મોટા ચમચા જેટલા તલ મેં આ રીતે બાઉલમાં અલગ નીકાળી લીધા છે અને બાકીના તલ એકદમ સરસ રીતે આપણા ઠંડા થઈ જાય એટલે તેને મિક્સર જારમાં લઈ લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં મિક્સર જારમાં ઉમેરી દીધા છે। હવે પલ્સ કરતા જઈને આપણે તલને અધકચરા ક્રશ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં તલને આ રીતે પલ્સ ઉપર અધકચરા ક્રશ કરી લીધા છે। હવે આ રીતે એક મોટું અને ઊંડું વાસણ લઈશું અને બધા જ ક્રશ કરેલા તલને વાસણમાં ઉમેરીશું અને આપણે જે આખા તલ રાખ્યા છે તેને પણ આ રીતે અધકચરા ક્રશ કરેલા તલની સાથે જ મિક્સ કરીશું અને હવે ફરીથી એ જ કડાઈમાં આપણે 3/4 કપ અને વજનમાં 150 ગ્રામ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું। તો આ રીતે બધું માપ લઈને જ આપણે વસ્તુ ઉમેરીશું એટલે એકદમ પરફેક્ટ આપણા લાડુ બનીને તૈયાર થશે। હવે આપણા બધા સિંગદાણા એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈને તેના ફોતરા અલગ ના થવા લાગે ત્યાં સુધી તેને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર શેકીશું। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા બધા સિંગદાણા આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે। તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને ઠંડા થવા દઈશું અને ઠંડા થઈ જાય ત્યાર પછી બધા સિંગના ફોતરા અલગ નીકાળી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા સિંગદાણાના આ રીતે ફોતરા અલગ કરીને તૈયાર કરી લીધા છે। હવે ફરીથી એ જ નાનું મિક્સર જાર લઈશું અને બધા સિંગદાણાને મિક્સર જારમાં ઉમેરીશું અને ફરીથી ફક્ત આપણે સિંગદાણાને એક જ પલ્સ ઉપર ક્રશ કરીને તૈયાર કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે એક પલ્સ કરીને સિંગદાણાને ક્રશ કરી લીધા છે। હવે તલની સાથે જ આપણે સિંગદાણા ઉમેરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો અડધા સિંગદાણા આખા છે અને અડધાને આપણે ક્રશ કર્યા છે। તો હવે તેમાં સૂકા નારિયેળનું છીણ ઉમેરીશું। તો અહીંયા મેં 50 ગ્રામ જેટલું સૂકા નારિયેળને આ રીતે ઘરે ખમણીની મદદથી ગ્રેટ કરીને તૈયાર કરી લીધું છે। તો સૂકું નારિયેળ શરીરમાં કેલરી ભરપૂર પ્રમાણમાં આપે છે। તો અહીંયા આપણે જે કોઈ વસ્તુ ઉમેરી છે તે બધી જ એકદમ સરસ હેલ્ધી છે અને હવે તેમાં 10 થી 12 જેટલી બદામની સ્લાઇસ ઉમેરીશું। તો અહીંયા ટોટલી આપણે બધું વજન 500 ગ્રામ જેટલું લીધું છે। હવે આપણે કડાઈમાં 500 ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું। તો અહીંયા આપણે બધી વસ્તુનું માપ 500 ગ્રામ જેટલું લીધું છે એટલે તેની સામે 500 ગ્રામ જેટલો ગોળ લઈશું અને ગોળને આ રીતે ઝીણો સમારીને તમારે લેવાનો છે। અહીંયા આપણે ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી તેને સારી રીતે મિક્સ કરીશું। તો જો તમે ડાયરેક્ટ ગોળ નાખશો તો તેને મેલ્ટ થવામાં વધારે સમય લાગશે અને તમારો ગોળનો પાયો થઈ જશે। તો ખાસ તમારે ગોળને આ રીતે ઝીણો સમારીને લેવાનો એટલે ગોળ એકદમ સરસ રીતે ઝડપથી મેલ્ટ થઈ જશે। આ રીતે ઝીણા સમારેલા ગોળને મેલ્ટ થવામાં એકદમ ઓછો સમય લાગશે અને આ રીતે ગોળ થોડોક મેલ્ટ થવા લાગે એટલે હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું। તો આ રીતે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાથી આપણા ગોળમાં એકદમ સરસ એવી શાઇનિંગ આવશે। મિક્સ કરીશું સારી રીતે અને જ્યાં સુધી આપણો બધો જ ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ ના થઈ જાય
ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આ જ રીતે તેને કન્ટિન્યુ આપણે ચલાવતા જઈશું. અહીંયા ગોળને તમારે કન્ટિન્યુ આ જ રીતે ચલાવતા જવાનું છે, વચ્ચે વચ્ચે બિલકુલ પણ છોડવાનું નથી. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. આનાથી વધારે આપણે ગોળને બિલકુલ પણ ઓવરકુક નહીં કરીએ. હવે આપણે જે વસ્તુ બધી ઉમેરેલી છે તેમાં ફ્લેવર માટે અડધી ટીસ્પૂન જેટલો એલાયચી પાવડર ઉમેરીશું અને તૈયાર કરેલા ગોળને આપણે તરત જ આ રીતે વાસણમાં ઉમેરી દઈશું. તો આ પ્રોસેસ તમારે થોડીક ઝડપથી કરવાની છે, નહીં તો તમારો ગોળ ઠંડો થઈ જશે તો તમે લાડુ સરખી રીતે નહીં બનાવી શકો. અને હવે ગરમ ગોળ હોવાના લીધે આપણે પહેલાં આ રીતે સ્પેચ્યુલા કે ચમચીની મદદથી ગોળને બધી વસ્તુ સાથે સારી રીતે મિક્સ કરીશું. ગરમ ગોળ હોવાના લીધે તમારે ડાયરેક્ટ હાથેથી તેને મિક્સ નથી કરવાનું. આ રીતે ચમચીથી કે પછી સ્પેચ્યુલાની મદદથી મિક્સ કરશો એટલે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. અને હવે આ રીતે થોડુંક મિક્સ થઈ જાય એટલે આપણે હાથેથી બધા જ ગોળને સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું. તો ગોળ તમારો ઠંડો ના થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. એકદમ ઝડપથી આપણે આ પ્રોસેસ કરીશું. અહીંયા તમારે બધી જ વસ્તુઓનું માપ એકદમ પરફેક્ટ રીતે લેવાનું છે. જો તમારી પાસે કોઈ પણ જાતના મેઝરિંગ કપ ના હોય તો તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીની મદદથી માપ લઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે તેમાંથી લાડુ બનાવીશું. તો આ રીતે હાથમાં થોડુંક મિશ્રણ લઈશું અને એકદમ સારી રીતે આપણે લાડુને બાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે આ લાડુ બનાવતી વખતે ઘરમાં કોઈની હેલ્પ પણ લઈ શકો છો. એકદમ ઝડપથી આપણું મિશ્રણ ગરમ ગરમ હોય ત્યારે તમારે આ રીતે બધા લાડુ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણો લાડુ આ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે આપણે બાકીના મિશ્રણમાંથી પણ બધા લાડુ બનાવીને તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણા લાડુ બાઇન્ડ થાય છે. તો બિલકુલ આ જ રીતે મેં બાકીના બીજા બધા જ મિશ્રણમાંથી લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમે ક્યારે આ રીતે હેલ્ધી એવા લાડુ ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. શરીર માટે ખૂબ જ હેલ્ધી છે અને આ રીતે લાડુ બનાવીને તમે તેને 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. બિલકુલ પણ ખરાબ નથી થતા. તો તમે ક્યારે આ રીતે લાડુની રેસીપી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.